હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું રાજસ્થાનની ફેમસ દાલ બાટી ચૂરમાની રેસીપી, જે આપણે ઓવન, તંદૂર કે અપ્પમ વગર બનાવીશું। તો કુકરમાં ઘરે પરફેક્ટ દાલ બાટી બનાવીશું, જેને બનાવવું ખૂબ જ સરળ છે। તો ચાલો ટેસ્ટી દાલ બાટીની રેસીપી જોઈ લઈએ। રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો। આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। બાટી બનાવવા ઘઉંનો 2 કપ નોર્મલ લોટ લીધો છે। તેમાં 2 ચમચી ઝીણો રવો ઉમેરીશું। રવો ઉમેરવાથી બાટીનું ટેક્સચર સરસ આવે છે। 1 ચમચી મીઠું ઉમેરીશું। અડધી ચમચી અજવાને હાથથી મસળીને ઉમેરીશું। 1/4 ટેબલસ્પૂન બેકિંગ સોડા ઉમેરી બરાબર લોટમાં મિક્સ કરી લઈશું। ચાર ચમચી ઘીનું મોણ નાખી બરાબર મિક્સ કરીશું। બાટીમાં ઘીનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે। લોટ કોરો ના રહે તે રીતે ઘી બરાબર મિક્સ કરીશું। આ રીતનું મુઠ્ઠી પડતું મોણ નાખીશું, એટલે આપણી બાટી સોફ્ટ બને। થોડું પાણી ઉમેરી ભાખરી જેવો કઠણ લોટ બાંધીશું। લોટ ઢીલો ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે થોડું પાણી લઈને જ લોટ બાંધવો। તો તમે જોઈ શકો છો, મેં કડક લોટ બાંધી લીધો છે। આટલો લોટ બાંધવામાં મને અડધો કપ પાણીની જરૂર પડી હતી। લોટને 5 થી 10 મિનિટ ઢાંકીને રહેવા દઈશું। ત્યાં સુધી દાળ બનાવવા માટે 1/4 કપ મગની છોળાવાળી દાળ લઈશું, 1/4 કપ તુવેરની દાળ, 1/4 કપ મશરૂમની દાળ, 2 ચમચી ચણાની દાળ ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું। તમે આમાં અડદની દાળ પણ ઉમેરી શકો છો। હવે આ બધી દાળને 2 થી 3 વખત સારી રીતે પાણીથી ધોઈ લઈશું। તો મેં દાળને સારી રીતે ધોઈ લીધી છે। તેમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દાળને કુકરમાં બાફવા માટે લઈ લઈશું। 1 ચમચી મીઠું અને 1 ચમચી હળદર ઉમેરીશું। આ રીતે હળદર ઉમેરવાથી દાળનો કલર સરસ આવે છે। 1 ચમચી ઘી ઉમેરીશું। આ રીતે ઘી કે તેલ ઉમેરવાથી દાળનું પાણી ઉભરાય નહીં। કુકરનું ઢાંકણું બંધ કરી દાળને બાફવા મૂકી દઈશું। લો ટુ મીડિયમ તાપે 4 થી 5 વિસલ કરી લઈશું। દાળ બફાય ત્યાં સુધી બાટી બનાવી લઈશું। તો 10 મિનિટ પછી લોટ સરખો થઈ ગયો છે, તો તેમાં થોડું તેલ ઉમેરી લોટને 2 થી 3 મિનિટ મસળી લઈશું। થોડો લોટ લઈ મીડિયમ સાઇઝની બાટી બનાવીશું। જેમ ભાખરીનો લુવો બનાવીએ એ રીતે લુવો લઈશું। આ રીતે હાથથી પ્લસ બનાવતા જવાનું અને વાળતા જવાનું છે। આવું આપણે 2 થી 3 વખત કરીશું, જેથી બાટી અંદરથી બરાબર શેકાય। આ રીતનું ગોલ કરી દઈશું અને ચપ્પુની મદદથી આ રીતે ક્રોસ કરી લઈશું। તમે ક્રોસની જગ્યાએ કોઈ પણ નિશાન લગાવી શકો છો। આ રીતથી કરવાથી બાટી અંદરથી બરાબર શેકાય છે। આ જ રીતે બધી બાટીને વાળીને તૈયાર કરી લઈશ। તમે ચાહો તો નાની કે મોટી બનાવી શકો છો। તો તમે જોઈ શકો છો, મેં બધી બાટી વાળી લીધી છે। આટલા લોટમાંથી 8 થી 9 નંગ બાટી બને છે। હવે આપણે બાટીને શેકીશું। તો શેકવા માટે મેં અહીં એલ્યુમિનિયમનું કુકર લીધું છે। તમે નોનસ્ટિકનું પણ લઈ શકો છો। તેમાં 2 ચમચી ઘી ઉમેરી કુકરમાં ફેલાવી દઈશું। તો આપણે આ રીતે બાટીને કુકરમાં છૂટી મૂકીશું। બાટીને તમે એલ્યુમિનિયમની કઢાઈમાં પણ છૂટી શેકી શકો છો, પણ સ્ટીલનો ઉપયોગ નહીં કરવો। બાટીને સ્લો ફ્લેમ પર જ શેકીશું। તો તમે જોઈ શકો છો, મેં અહીં 5 નંગ જેટલી બાટીને થવા મૂકી છે। હવે કુકરના ઢાંકણામાંથી વિસલ કાઢી ઢાંકણું ઢાંકી સ્લો ફ્લેમ પર બાટીને થવા દઈશું। દર 3-4 મિનિટે કુકરને હલાવતા રહીશું અને કુકર આ રીતે બંધ જ રાખીશું। બાટી થાય ત્યાં સુધી દાળ જોઈ લઈએ। તો દાળ બફાઈ ગઈ છે। દાળનો વઘાર કરી લઈશું। એક પેનમાં 2 થી 3 ચમચી જેટલું ઘી ઉમેરીશું। ઘીથી વઘાર કરવાથી દાળનો ટેસ્ટ સરસ લાગે છે। તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો। 1 ચમચી જીરું નાખી શેકી લઈશું।
જીરું શેકાય એટલે તેમાં 1/4 ટેબલસ્પૂન હિંગ, 7 થી 8 લીમડાના પાન, 2 નંગ લાંબા કાપેલા લીલા મરચાં ઉમેરી સાંતળી લઈશું. 1 નંગ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. તેને પણ ધીમા તાપે સાંતળી લઈશું. ડુંગળી સતરાય ત્યાં સુધી બાટીના કુકરને હલાવી લઈશું. 3-4 મિનિટ પછી બાટીનું કુકર હલાવી લઈશ. આ રીતે બાટીને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું જેથી બાટી બધી બાજુથી શેકાય. તો તમે જોઈ શકો છો ડુંગળી બરાબર સતરાઈ ગઈ છે. તેમાં 2 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરી 2 થી 3 મિનિટ શેકી લઈશું. એક નંગ ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું. ટામેટું સોફ્ટ થાય ત્યાં સુધી શેકી લઈશું. ટામેટું શેકાઈ સોફ્ટ થઈ ગયું છે. તેમાં 2 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો ઉમેરી બધા મસાલાને ધીમા તાપે શેકી લઈશું. મસાલા બરાબર શેકાઈ ગયા છે. તેમાં બાફેલી દાળ ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. અહીં દાળ ઘાટી લાગે છે એટલે તેમાં હું 1 ગ્લાસ પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લઈશ. તેમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. બાફતી વખતે પણ મીઠું ઉમેર્યું હતું એટલે ધ્યાન રાખવું. દાળ ઉકળે છે ત્યાં સુધી બાટીનું કુકર ખોલી ચેક કરી લઈશું. 10 થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો બાટી બરાબર શેકાઈ ગઈ છે. 2 થી 3 વખત મેં કુકરને વચ્ચે વચ્ચે હલાવી લીધું હતું. હું તમને નજીકથી પણ બતાવી દઉં કે બાટી સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગઈ છે. બાટીને શેકાતા 15 થી 20 મિનિટ જેટલો સમય લાગે છે. તો આપણે બધી બાટીને બાઉલમાં લઈ લઈશું. એ જ રીતે હું બીજી બાટી પણ શેકી લઈશ. આ બાજુ દાળ પણ એકદમ સરસ ઉકળી ગઈ છે. તો તેમાં થોડા લીલા ધાણા નાખી ગેસ બંધ કરી દઈશું. જ્યારે દાળ બાટી સર્વ કરવી હોય ત્યારે જ દાળને ઉકાળવી, નહીં તો દાળ ઘાટી થઈ જાય છે. તમે તમારી રીતે દાળ જાડી પાતળી રાખી શકો છો. હવે આપણે બાટીમાંથી થોડું ચૂરમું બનાવી લઈશું. હું અહીં 2 નંગ જેટલી બાટી લઈ તેને મિક્સરમાં પીસી લઈશ. તો આપણું ચૂરમું બની ગયું છે. તેને એક બાઉલમાં લઈ લઈશું. તેમાં અડધી ટેબલસ્પૂન ઇલાયચી પાવડર ઉમેરીશું. 2 થી 3 મોટી ચમચી દરેલી ખાંડ ઉમેરીશું. ખાંડનું પ્રમાણ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. 2 મોટી ચમચી ઘી ઉમેરીશું. કાજુ બદામની કતરણ ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. તો પરફેક્ટ ચૂરમું બનીને તૈયાર છે. હવે આપણે શેકેલી બાટીને ઘીમાં ડીપ કરીશું. આ રીતે સારી રીતે અંદર સુધી ઘી જાય તે રીતે ડીપ કરીશું. તો બાટી એકદમ સ્વાદમાં સરસ લાગશે. તમે જોઈ શકો છો કે બાટીમાં સરસ ક્રેક્સ દેખાય છે. આ રીતે બાટીમાં ક્રેક્સ દેખાય એટલે સમજવું બાટી સરસ શેકાય છે. પરફેક્ટ દાલ બાટી બનીને તૈયાર છે. તો ગરમા ગરમ દાલ બાટીને સર્વ કરીશું. તમે ડુંગળી, મરચાં અને લસણની ચટણી પણ સર્વ કરી શકો છો. તો હવે તમે પણ તંદૂર, ઓવન કે અપ્પમ વગર આ રીતે કુકરમાં કે કઢાઈમાં દાલ બાટી બનાવી શકો છો. તો તમે પણ આ રીતે એક વખત દાલ બાટીની રેસીપી જરૂર ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરજો. આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.